માનનીય ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, હું રામકથાકાર બટુક મોરારી બાપુ બોલી રહ્યો છું. વાવ, બનાસકાંઠા મહેશ ભગત, બટુક મોરારી બાપુ. મારો નંબર છે 96 243 75 125. 11 દિવસની અંદર એટલે કે 7 તારીખ સુધીમાં 1 કરોડ રૂપિયા મને ગમે ત્યાંથી પકડાવી દેજો, નહીતર ગુજરાતમાં કોઈ દી પટેલને રાજ નહીં કરવા દઉં અને તું પણ અકસ્માતમાં માર્યો જઈશ. 1 કરોડ રૂપિયા પકડી જાજે ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી. સમજી ગયા? તમને ગાદીએ બેસાડ્યા છે ને, તો 1 કરોડની દક્ષિણા પકાડી જાઓ. સમજ્યા? 1 કરોડ, 1 રૂપિયો કમ નહીં. અને એ પણ આજે તારીખ 25 થઈ છે. 26, 27, 28, 29, 30, 31, 2, 3, 4, 5મી તારીખ સુધીમાં ગમે તે માણસને મોકલી અને મને 1 કરોડ રૂપિયા પકડાવી દેજો. તો એટલીસ્ટ રાજ કરશો અને ગુજરાતની ગાદી પટેલોની રહેશે. અને નહીતર તો 3 મહિનાની અંદર તને ઉપાડીને ફેંકી દઈશ. બટુક મોરારી બાપુ બોલું, મહેશ ભગત. વાવ.